સોમનાથ ને શિવ શક્તિ દ્વારા મળ્યો જોરદાર પ્રતિસાદ. સોમનાથ મંદિર શિખર ઉપર 66 સુવર્ણ કળશો લગાવવામાં આવ્યા. સોમનાથ મંદિર ઉપર ટ્રસ્ટ દ્વારા સુવર્ણ કળશ યોજના શરૂ કરતા ભાવિકોને મળ્યો બહોળો પ્રતિસાદ. દેવાદિદેવ સોમનાથ મહાદેવ મંદિરને સુવર્ણ જડિત કરવાનું કામ ચાલી રહ્યું છે. પ્રથમ 130 કિલો સોનામાંથી સોમનાથ મહાદેવનું ગર્ભગૃહ, ત્રિશુલ દરવાજા અને પિલ્લોર સહિતને સુવર્ણ જડિત કરાયા બાદ સોમનાથ ટ્રસ્ટ દ્વારા 1500 જેટલા મંદિર પરના કરસને સુવર્ણ જડિત કરવાનું આયોજન કરાયું અને શ્રદ્ધાળુઓને દાન આપવા યોજના કરાઈ હતી. શ્રદ્ધાળુઓ દ્વારા 400 જેટલા કળશને સુવર્ણ જડિત કરવા દાન અપાયું અને લોકડાઉનમાં પણ શ્રદ્ધાળુઓએ દિલ ખોલી દાન આપ્યું. હાલમાં જ શ્રદ્ધાળુઓ દ્વારા 10 કરસ દાન કરાતા તે સુવર્ણ કરસ મંદિર પર લગાવવાની કામગીરી હાથ ધરાઈ. હાલની પરિસ્થિતિએ કરસની પૂજા માટે કરસ નોંધાવનાર યજમાન શ્રી રૂબરૂ આવી શકે તેમ ન હોય તો ટ્રસ્ટ દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી ઓનલાઈન પૂજા કરાવવાની વ્યવસ્થા પણ ગોઠવી છે, જેમાં આજરોજ યજમાનો દ્વારા 10 કરસની ઓનલાઈન વિડીયો કોલિંગથી પૂજા કરાવવામાં આવી છે. ત્યારે આજ દિવસ સુધીમાં કુલ 66 યજમાનોએ કરસ પૂજાનો લાભ લીધેલ છે. આ કરસ મંદિર પર પ્રતિષ્ઠિત કરવામાં આવ્યા છે. સોમનાથ મંદિર પર લગાવાઈ રહેલા કરસ 3 પ્રકારના છે, જેને સુવર્ણ જડિત કરવાની અલગ અલગ કિંમતની સાઇઝ પ્રમાણે છે. નાનો કરસ 1,11,000, મધ્યમ કરસ 1,21,000 અને સૌથી મોટા કરસની કિંમત 1,51,000 છે. પરેશ જાદવ, ZSTV, ગીર સોમનાથ. સુવર્ણ કરવાની, સુવર્ણ લગાડવાની શરૂઆત કે જે મોટું દાન આવ્યું એ લખી પરિવાર દ્વારા એની શરૂઆત કરવામાં આવી. મંદિરનું ગર્ભગૃહ, ઉપરનું શિખર, આ બધું સુવર્ણ મંડિત લગભગ 130 કિલો જેવું સોનું એમાં વપરાયું છે. અને ત્યારબાદ સોમનાથ ટ્રસ્ટ દ્વારા મંદિરના જે કળશો છે 1500 જેટલા, એને ગોલ્ડ પ્લેટિંગ કરવાની યોજના મૂકવામાં આવી અને એમાં પણ શ્રદ્ધાળુઓનો મોટો પ્રતિસાદ મળ્યો છે. લોકોએ એમાં પણ દાન મળ્યું છે. લગભગ 350-400 જેટલા કળશો એમાં પણ નોંધાઈ ગયા છે. અને ખાસ કરીને ટ્રસ્ટ દ્વારા એ અર્પણ કરવાની વિધિ પણ શરૂ કરવામાં આવી છે. અત્યાર સુધીમાં લગભગ 66 કળશની પૂજા કરી યજમાનો દ્વારા અને મંદિર ઉપર લગાડવામાં આવ્યા છે. આજ દિવસ સુધીમાં હાલ પણ એના રોજે રોજ જેમ યજમાનોની રિક્વેસ્ટ કે આવતી જાય એ પ્રમાણેની પૂજા કરાવી અને કળશ ચડાવવાની કામગીરી ચાલુ છે.